નો રસ અલગ દેખાય છે નથી દેખાતો આપણે કેવું છે મિક્સ કરીશું તો આપણે બધું પાણી જેવું દેખાશે કોઈ પણ વસ્તુ આપણે અલગ દેખાશે નહીં પછી આપણે જ્યારે પાણી ની અંદર પેટ્રોલ નાખીએ ત્યાં ઘર ની અંદર આપણે જે તેલ હોય રસોઈનું તો રસોઈનું તેલ આપણે રાખીશું આપણે ગમે એટલું હલાવીએ ગ્લાસ ની અંદર પાણી ને તો પણ તમને તેલ જે છે તે ઉપરની સપાટી ઉપર જ જોવા મળશે તો આપણે કહી શકીએ કે પ્રવાહી પદાર્થ પણ કોઈક એવા છે કે જે પાણીમાં મિશ્રિત થઈ જાય એટલે કે દ્રાવ્ય થઈ જાય છે અને એવા કેટલાક પદાર્થો જે છે કે તે પાણીની અંદર મિશ્રિત થતા નથી એટલે કેવા રહે છે અદ્રાવ્ય રહે છે તો આપણે એના ઉદાહરણ જ જોઈ લઈએ કે પાણીમાં દ્રાવ્ય પ્રવાહી પદાર્થો કે પાણીની અંદર દ્રાવ્ય અવસ્થાની અંદર કયો કયો પ્રવાહી રહ્યું હોય તો એને તમે લખી શકો છો લીંબુનો રસ પછી તમે વિનેગરનો પણ યુઝ કરતા હો તો વિનેગર એને આપણે સરકો પણ કહી શકીએ તો વિનેગર છે લીંબુનો રસ છે પછી આપણે કોઈ પણ જ્યુસ બનાવીએ કે સફરજનનો જ્યુસ પછી આપણે તૈયાર માર્કેટની અંદર બોટલ મળે છે તો બોટલ ની અંદર આપણે જોડુંના રસ આપણે આપણે આપ્યા હોય તો એને આપણે પાણીની અંદર નાખી ત્યારે પણ આપણે સરકત જેવું બનાવી દઈએ તો તમે એ બધા ઉદાહરણ પણ આપી અંદર લખી શકો કે એ બધા એક્ઝામ્પલ પાણીમાં દ્રાવ્ય પ્રવાહી છે હવે આપણે જોઈએ કે પાણીની અંદર અદ્રાવ્ય પ્રવાહી ઓક્સિજન તો આવશ્યક હોય જ છે તો એ શું હોય
ઓક્સિજન એ એની અંદર ઓગળેલી અવસ્થાની અંદર હોય પાણીમાં એટલે આપણે કહી શકીએ કે પાણીની અંદર ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ પણ દ્રાવ્ય સ્વરૂપે હોય છે પરંતુ જે નાઇટ્રોજન હોય તે દ્રાવ્ય સ્વરૂપે હોતા નથી એટલે કે પાણીની અંદર ફક્ત બે વાયુઓ વધારે પ્રમાણમાં શું હોય છે દ્રાવ્ય સ્થિતિમાં હોય છે તમને કારણ પણ પૂછાઈ શકાય કે વાયુઓ એ પાણીના દ્રાવ્ય છે શા કારણે તો તમે લખી શકો કે પાણીની અંદર ઉગતી વનસ્પતિઓ તેમજ એની અંદર રહેતા જીવજંતુઓ કે માછલીઓ માટે જીવન ગુજારવા માટે કાર્બન ડાયોક્સાઇડ અને ઓક્સિજન એ જરૂરી છે આવશ્યક છે તેના કારણે વાયુઓ એ પાણીની અંદર દ્રાવ્ય છે તેમ કહી શકાય તો આ જે આપણા ટોપિક છે તમારા ખુદમાં સૌ પ્રથમ લખી લો તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે નવો ટોપિક જોઈશું વસ્તુઓ પાણીમાં તરે છે કે ડૂબી જાય છે ચલો આ તમને ટોપિક આવડતો જ હશે આપણે ઘરે ઘણી બધી વસ્તુઓ એવી હોય કે શાકભાજી હોય તો તે પણ મમ્મી ધોવા માટે પાણીની ડોલમાં નાખશે તો અમુક શાક જે કેવા હોય છે વધારે પ્રમાણમાં જે બધા શાક હોય એ પાણીની ઉપર જ આવી જાય તળીને આજે પણ તમે પ્રેક્ટિકલ કરવું હોય તો ઘરે કરજો બટાકો અને ટામેટું બંને વસ્તુ પાણીની અંદર નાખજો બટાકો જો વજનમાં ભારે હશે અને તમે પાણી ઓછા પ્રમાણમાં લીધું હશે તો બટાકો એ નીચે બેસી જશે એટલે કે ડૂબી જશે અને જે ટામેટું હોય એ હલકું હોય તો તેના કારણે પાણી ઉપર શું થશે એ તળશે બરાબર તો તમે આ રીતે ઉદાહરણને લખી શકો કે પાણીમાં તરતી વસ્તુ તો પાણીની અંદર તરતી વસ્તુના ઉદાહરણ કયા કયા આવશે તો તમે એની અંદર લઈ શકો કાગળ અત્યારે જ્યારે વરસાદ વધારે પડતો હોય તો તમે કાગળની હોરી બનાવીને પણ મૂકો છો તો એ પાણીની અંદર શું થશે પહેલા તો તરશે પરંતુ જો કાગળ આખું પાણીથી ભીનાઈ જશે તો એ પાણીની અંદર ડૂબી જશે એટલે તમે ઉદાહરણમાં લઈ શકો કે પાણીમાં તરતી વસ્તુની અંદર કાગળ પણ આવે તેમજ લાકડું પણ એ પાણીની ઉપર શું થાય છે તરે છે બરાબર તો લાકડું પણ આવે પછી વનસ્પતિનો પણ એટલે તમે કોઈ પણ શાકભાજી લો ક્યાં કોઈ પણ ભાજી લો તો વનસ્પતિના પર્ણો પણ જેમાં આવશે કે પાણીમાં તરતી વસ્તુ તમે બીજા ઘણા બધા ઉદાહરણમાં લઈ શકો છો હવે આપણે જોઈશું કે પાણીમાં ડૂબી જતી વસ્તુ
પછી એવું પણ લખી શકો કે પાણીમાં સંપૂર્ણ રીતે મિશ્રિત થઈ જાય છે બરાબર તો એ આવશે દ્રાવ્ય પદાર્થ ની અંદર પછી જોયું અદ્રાવ્ય પદાર્થ તો અદ્રાવ્ય પદાર્થ એટલે એવા પદાર્થ કે સંપૂર્ણપણે ઓગળતા નથી એટલે કે અમિશ્રિત રહે છે અને અદ્રશ્ય રહે છે તો એ થશે આપણે દ્રાવ્ય અને અદ્રાવ્ય પદાર્થ ની માહિતી અલગ અલગ ઉદાહરણો જોયા ઘન પદાર્થ ની અંદર પ્રવાહી પદાર્થ ની અંદર વાયુ પદાર્થ ની અંદર પછી આપણે નવો ટોપિક જોયો કે પાણીની અંદર તરતી વસ્તુ અને પાણીમાં ડૂબી જતી વસ્તુ તો આજના જે ટોપિક હતા એકદમ ઈઝી હતા આપણે ડેલી રૂટીન લાઈફ ની અંદર એનો યુઝ તો કરીએ જ છીએ પરંતુ વૈજ્ઞાનિક ભાષાની અંદર આપણે આજે નવા વર્ડ ખાલી જોયા દ્રાવ્ય અને અદ્રાવ્ય આપણે શું બોલીએ છીએ કે આની અંદર અગ્નિ કરવું છે ને આ અગળતું નથી તો એને જ આપણે વૈજ્ઞાનિક ભાષામાં શું કીધું દ્રાવ્ય પદાર્થ અને અદ્રાવ્ય પદાર્થ